હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? હું છું ઈના પટેલ. સ્વાગત છે તમારું મારી ચેનલ ફ્રેશ ફિશમાં. આજે બનાવી છે વધેલી રોટલીની એક અલગ જ રેસીપી. આપણે યુનિક વડા બનાવ્યા છે જે તમને બધાને જરૂરથી પસંદ આવશે. અને જો પસંદ આવે તો શેર કરી દેજો, અને ચેનલ પર તમે નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો નાસ્તો તો તમે ઘણો ખાધો હશે, પણ વધેલી રોટલીમાંથી આ રીતનો કોઈ નાસ્તો તમે બનાવેલો કે ખાધેલો? અગર નહીં તો જરૂરથી બનાવજો, કારણ કે એકદમ ક્રિસ્પી એવા રોટલીના વડા બનીને તૈયાર થાય છે. અને એકદમ ઇઝી રેસીપી, ફટાફટ બની જાય, જરા પણ તેલ ન રહે, અને ગ્રીન ચટણીને રેડ સોસ સાથે ખાવાની મજા જ કંઈક અલગ છે. તો જરૂરથી બનાવજો. અને રેસીપીનો વિડીયો ગમે તો શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આ વધેલી રોટલીને આપણે આ રીતે એકદમ ક્રિસ્પી બનાવી દઈશું. આ રીતે મીડિયમ ફ્લેમ પર શેકતા રહીશું એટલે આ રોટલી છે ને એકદમ ક્રિસ્પી બની જશે. તો ઘણી વખત એવું બનતું હોય છે કે આપણી પાસે રોટલી 2 થી 4 બચી જતી હોય છે. તો આ રોટલીને ફેંકવાની નથી, અને એકદમ સરસ આવા વડા બનાવીને જો કોઈને ખવડાવી દેશો ને, અથવા તો તમારા બાળકોને ખવડાવશો તો પણ એમને એકદમ સરસ એવો ટેસ્ટ મળશે, અને ખબર પણ નહીં પડે કે આ રોટલીના વડા છે. તો આ રીતે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી આપણે રોટલી બનાવી દેવાની છે મીડિયમ ફ્લેમ પર. છે ને એકદમ ક્રિસ્પી. તો આ રીતની આપણે આ રોટલીને ક્રિસ્પી, કરક અને દરારી બનાવી દેવાની છે. ત્યાર પછી આને છે ને આપણે ભાંગી દઈશું, મતલબ ભૂક્કો કરી નાખશું. હવે આ બધી રોટલીનો ભૂક્કો કરી દઈશું. આ રોટલી છે ને એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. રોટલી એકદમ ક્રિસ્પી થઈ જશે એટલે આ રીતનો એકદમ ચૂરો બની જશે. તો આપણે બધી રોટલીનો આ રીતનો ચૂરો બનાવી દઈશું. અને હા, એટલા સરસ આ વડા બને છે ને કે તમે તળતા હોય અને તળીને જ્યારે બહાર કાઢો તો સહેજ બી એમને તેલ નથી ચડતું, અને ખાવામાં પણ બિલકુલ ઓઇલી નથી લાગતા. એવા સરસ આ વડા બનીને તૈયાર થાય છે. તો જો તમે ન બનાવ્યો હોય યુનિક આ નાસ્તો, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. કારણ કે તમારા ઘરમાં હોય કે મારા ઘરમાં હોય, રોટલી તો અવશ્ય બચતી જ હોય છે. તો ફટાફટ આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણો આ જે ભૂક્કો કર્યો છે એકદમ રેડી છે. હવે આમાં થોડા આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી દઈશું. તો અહીંયા 2 નંગ ઓનિયનને બારીક કટ કરેલા, રફલી કટ કરેલા છે, એડ કરી દઈશું. આદુ અને મરચાંની પેસ્ટ 1 ચમચી, ધાણા જીરું 1 ચમચી, અને થોડી એવી હિંગ, મરી પાવડર, આમચૂર પાવડર અને ગરમ મસાલો બધું 1 ચમચી એડ કર્યું છે. વરિયાળી છે, અને સાથે છે થોડા એવા તલ. આ બધું આપણે એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આમાં નમક એડ કરી દઈશું. મતલબ આમાં તમને જે રીતે અનુકૂળ લાગે એ મસાલા તમે તમારી રીતે એડ કરી શકો. મતલબ આને ચટપટા વડા બનાવવાના છે તો એ રીતે એડ કરવું. અને ત્યાર પછી થોડું એવું નમક અને હળદર એડ કરી છે. હવે આને છે પાછું બરાબર આપણે મિક્સ કરી લઈશું. ઇવનલી મિક્સ કરી લઈશું, મતલબ હાથથી થોડું મસળી, થોડું પ્રેશરથી આને મિક્સ કરવાનું છે. એકદમ સરસ ને ફટાફટ બની જાય છે આ વડા. અને હાથથી આટલો મિક્સ કરી અને ઉપરથી આટલો મેં 4 ચમચી બેસન એડ કર્યો છે, કારણ કે આમાં થોડું બાઇટનિંગ માટે પણ કંઈ જોશે, તો એના માટે આપણે બેસન એડ કર્યો છે. પણ જ્યારે વડા ખાશો ને ત્યારે સહેજ બી તમને એવું નહીં લાગે કે આમાં બેસન છે. એકલી રોટલીના વડા ખાતા હોય ને એવું જ લાગશે. હવે આમાં 3 થી 4 ચમચી આપણે પાણી એડ કર્યું છે. અને આ પાણી એડ કરી અને એકદમ મસળી અને આને એકદમ લોહા વડે એવું આપણે ભેગું કરી લઈશું. જો આ રીતે આનો છે ને મસાલો તૈયાર થશે. હવે આ મસાલો તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે આના વડા બનાવી લઈશું. તો આને હાથથી આ રીતે જ નિરાકારમાં વડા બનાવવાના છે. કોઈ પણ આકાર આ વડાનો હોતો નથી. તમને જેવો અનુકૂળ લાગે એ રીતના તમારે આ વડા બનાવી લેવાના છે. અને એક બાજુ આપણે તેલ પણ ગરમ કરી લીધું છે. તો હવે આને આપણે તળી લઈશું. તો હવે આ તેલની અંદર આપણે ધીમે ધીમે આ બધા વડા પાડી દઈશું, અને જેટલા આવે એટલા એકસાથે આપણે તળી લઈશું. મતલબ આમાં વડાને તળાતા બિલકુલ વાર નથી લાગતી, કારણ કે રોટલીને પણ આપણે એકદમ ક્રિસ્પી બનાવેલી છે. અને એમાં કોઈ પણ ઇન્ગ્રીડિયન્ટ્સ એવા નથી કે એને આપણે વધારે વાર તળવા પડે, એને શેકવો પડે. લોટ પણ ઓછો છે, અને બાકીના તો એકદમ હલકા ફૂલકા આપણા વેજ ઇન્ગ્રીડિયન્ટ્સ છે. તો પછી આને વધારે તળવાના હોતા નથી. આ રીતે થોડો એવો રંગ ચેન્જ થાય એટલે આપણે આ બધા વડા બહાર કાઢી લઈશું.
જો આટલો કલર ચેન્જ થાય એટલે આ વડા એકદમ જ સરસ તૈયાર છે. હવે આને આપણે બહાર કાઢી લઈશું અને જોઈ શકો છો એકદમ તેલ સેજ બી રહ્યું નથી, એટલે બિલકુલ ઓઇલ વગરના વડા બને છે. હા, તમે ફ્રાય કરો છો ઓઇલમાં પણ એકદમ તેલ પણ નહીં રહે એવા વડા બનીને તૈયાર થશે. પાછા આપણે આ બીજા વડા એડ કરી દઈશું અને એને પણ એવી જ રીતે તળી લઈશું. થોડો કલર ચેન્જ થાય એટલે આપણે એને પણ બહાર કાઢી લઈશું. જોઈ શકો છો એકદમ સરસ તૈયાર છે આપણા રોટલીના વડા. એકદમ યુનિક નાસ્તો, બચેલી રોટલીની અંદરથી એકદમ યુનિક નાસ્તો અને એકદમ ટેસ્ટફુલ. આને સર્વ કર્યો છે મેં ગ્રીન ચટણી સાથે અને આપણે ટામેટા કેચઅપ સાથે. ગ્રીન ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી એવા વડા લાગે છે. તો કેવી લાગે ફ્રેન્ડ્સ આ બધેલી રોટલીની યુનિક રેસીપી? જો ગમી હોય તો શેર કરી દેજો અને મારી ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. પાછા મળીશું આપણે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.